वंदे मातरम दोस्तों, अपने गत वीडियो लेक्चर नी अंदर अपनो चैप्टर नंबर 4 लाल बहादुर शास्त्री यानी कि कर्मयोगी लाल बहादुर शास्त्री जेनी अंदर पाठ ने पूर्ण करिया बाद अभ्यास ना प्रश्नों की चर्चा अपने करता था। तो हवे आजना वीडियो लेक्चर नी अंदर अपने पाठ नी अंदर जे स्वाध्याय आपवामां आव्यो छे ए स्वाध्यायना प्रश्नों की चर्चा आज अपने करी रह्या छे। तो मित्रों, तमारी पासे पाठ्यपुस्तक छे, पाठ्यपुस्तक तमे साथे राखजो ने एनी अंदर आपवामां आवेला जे प्रश्नों छे ए प्रश्न ने सूचना प्रमाणे कई रीतना एना व्यवस्थित रीते उत्तरो आपी शकाय तेनी तमने समझ पड़े अथवा तो ख्याल आए। तो अहीं स्वाध्यायनी अंदर आपणने प्रश्न नंबर पहेलो जे आपवामां आवेलो छे, प्रश्न पहेलो एवो छे कि भाई शास्त्रीजी ने देश की किस आकांक्षा को पूरा किया के छे। अर्थात आपणे जे पाठनो अभ्यास कर्यो एना आधारे आपणे एवुं कहेवानुं कि शास्त्रीजीए देशनी कई आकांक्षा ने पूर्ण करी अने कई रीते, तो आपणे एवुं कही शकीए कि भाई प्रधानमंत्री के रूप में पंडित नेहरू एक समृद्ध राजनीतिक विरासत छोड़कर गए थे और उनकी मृत्यु के बाद उसे यानी कि कर्मयोगी लाल बहादुर शास्त्री जी को एक कुशलतापूर्वक उसका पद यानी कि प्रधानमंत्री का पद वह शास्त्री जी ने संभाला और उन्होंने देश की आकांक्षा को, देश की उम्मीद को पूरी की। यानी कि पंडित नेहरू के उत्तराधिकारी के रूप में लाल बहादुर शास्त्री जी ने प्रधानमंत्री पद संभाला और देश की आकांक्षा को पूरी की। और साथ ही शास्त्री जी का चरित्र जो था वह एकदम निर्मल था, स्वच्छ था, प्रतिभाशाली था और उनमें अद्भुत संकल्प शक्ति थी कि जो वह संकल्प करते थे उसे वह पूर्ण करते थे और राष्ट्र को यानी कि देश को लाभ पहुंचाने के लिए उनके कर्म का एकमात्र उद्देश्य रहता था। उनके कर्म का एकमात्र उद्देश्य था कि किसी न किसी प्रकार से हमारे देश या तो हमारे राष्ट्र का कल्याण हो, उसका हित हो। और उसके उन्हीं गुणों के बल पर वे नेहरू की विरासत को संभालने और उसे आगे बढ़ाने का कठिन कार्य वो पूरा कर सके। तो आ रीते अपने आ प्रश्नों जवाब से उत्तर से ये लखी सकी। त्यार पछी प्रश्न नंबर बीजो अपने आपवामां आव्यो छे कि लाल बहादुर शास्त्री पर गांधी जी के आदर्शों का क्या प्रभाव पड़ा। कि भाई लाल बहादुर शास्त्री जी ऊपर गांधी जी ना आदर्शनो શું પ્રભાવ પડ્યો। તો આપણે એવું કહી શકીએ ભાઈ લાલ બહાદુર શાસ્ત્રીજી કા જન્મ એક સાધારણ પરિવાર મેં હુઆ થા ઓર ઉસી મેં ઉનકી પરવરિશ હુઈ, એટલે કે સાધારણ પરિવારની અંદર એમનો જન્મ થયો ઉસમેં ઉનકી પરવરિશ હુઈ, ઉનકા પાલન પોષણ હુઆ। પ્રધાનમંત્રી જૈસે ઊંચે પદ પર પહોંચને પર ભી વહ સામાન્ય હી બને રહે ઓર વિનમ્રતા સરળતા सादगी और जनसेवा की भावना उनके व्यक्तित्व में थी और साथ साथ ये सारे गुण महात्मा गांधी के थे। ये बदा गुणों विनम्रता, सादगी, श्रम, सेवा यानी कि जनसेवा, ये सारे के सारे गुण जो महात्मा गांधी में थे वही गुण हमें लाल बहादुर शास्त्री जी के जीवन में दिखाई देते थे, जो शास्त्री जी के अपने आप आ गए थे और ये शास्त्री जी में अपने आप जो गांधी के आदर्शवादी जो गुण थे वह उसमें आ चुके थे, आ गए थे। तो गांधी जी की तरह उन्होंने अछूतो उद्धार कार्यक्रम रखा, क्योंकि गांधी जी की जेम उन्होंने अछूतो नो उद्धार अपने पाठ्यक्रम में समझा अछूतो उद्धार कार्यक्रम रखा और चलाया। इस प्रकार लाल बहादुर शास्त्री पर गांधी जी के आदर्शों का प्रभाव पड़ा, ऐसा हम कह सकते हैं। तो ये था प्रश्न नंबर 2 का उत्तर। उनके बाद प्रश्न नंबर 3 है, शास्त्री जी के संसदीय जीवन की शुरुआत कैसे हुई। देखिए शास्त्री जी ना संसदीय जीवन की शुरुआत
कई रीते थी सके। तो आप कही सकिए कि भाई शास्त्री जी में कार्य के प्रति गहरी निष्ठा थी, एट के पोता कार्य मैट ऊँडी ए निष्ठा थी। वे मेहनत करने की अदम्य क्षमता भी रखते थे, यानी कि शास्त्री जी अपने जीवन में मेहनत करने की एक अदम्य जो क्षमता रखते थे, और अपने इन्हीं गुणों के कारण सन 1937 यानी कि 1937 में ये संयुक्त प्रांत की व्यवस्थापिका की सभा के लिए निर्वाचित हुए, चुने गए, और साथ ही स्वतंत्रता प्राप्ति के बाद कई बार वे सांसद के लिए भी चुने गए। लेकिन आजादी पशी घनी वक्त वो संसद सभ्य तरीके पर उन्हें चुटाया, परंतु उनके संसदीय जीवन की वास्तविक शुरुआत जो थी वह सन 1937 यानी कि 1937 में के निर्वाचन से हुई। देखिए 1937 में जयरे राष्ट्रीय व्यवस्थापकना अध्यक्ष तरीके उन्हें चूंटवामां आवी, त्यारथी जेमने संसदीय जीवन की शुरुआत थई। बराबर आ रीते प्रश्न नंबर जे 3 से एमां आपणे उत्तर आपीशुं। त्यारबाद प्रश्न नंबर 4 आपणने आपवामां आवेलो छे अहींया के छात्रो के दीक्षांत समारोह में शास्त्री जी ने कौन से विचार व्यक्त किए। एटले के अलीगढ़ मुस्लिम यूनिवर्सिटी नी अंदर शास्त्री जी ए दीक्षांत समारोह से यूनिवर्सिटी ना विद्यार्थियों ने पदवीदान नो कार्यक्रम हतो, एनी अंदर एमणे पोतानो क्यो विचार व्यक्त कर्यो छे आपणे पाठना अंते समझाया के अलीगढ़ विश्वविद्यालय के दीक्षित समारोह में शास्त्री जी ने छात्रों से कहा था कि भविष्य में आप कुछ भी बने, एटले के भविष्य नी अंदर तमे जे काई बनो भविष्य में कुछ भी बने, लेकिन सबसे पहले आप इस देश के नागरिक हैं, यानी कि सबसे पहले आप इस देश के यानी कि भारत देश के नागरिक हैं। तो देश का संविधान आपको कुछ अधिकार देता है और साथ ही आप पर कुछ कर्तव्यों का भार भी डालता है। लेकिन संविधान बंधारण तमने कितना का अधिकारों आपे छे, पर साथ साथ ये अधिकारों नी साथ तमने तमारा कर्तव्यों करवा माटे नो ये भार ये बोझ से पण तमने आपे छे, यानी कि कर्तव्यों का भार भी वह डालता है। देश के प्रजातंत्र होने के कारण प्रत्येक नागरिक को निजी स्वतंत्रता भी मिली है, एटले के दरेक व्यक्ति ने व्यक्तिगत स्वतंत्रता पण मळी छे। इस स्वतंत्रता का उपयोग हमें समाज के हित में करना चाहिए, यानी कि जो हमें स्वतंत्रता मिली है व्यक्तिगत, वह स्वतंत्रता का उपयोग संपूर्ण यानी कि समूचे देश के हित के लिए हमें करना चाहिए। इस प्रकार शास्त्री जी ने दीक्षांत समारोह में संविधान द्वारा नागरिकों का मिली स्वतंत्रता का सदउपयोग के बारे में उन्हें अपनी सलाह दी थी या तो अपने विचार व्यक्त किए गए थे। बराबर, तो आ रीते प्रश्न नंबर 1-4 ना विस्तार पूर्वक ना प्रश्न ना जवाब आपणे आपी शकीए छीए। तमने 5-6 वाक्य नी अंदर आ प्रकारना प्रश्नना उत्तरो तमारे 3 ગુણની અંદર પૂછાય છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવું હોય। એવી જ રીતે આપણને અહીંયા આપવામાં આવેલો જે પ્રશ્ન નંબર 20 છે કે ભાઈ પરિચ્છેદ મેં રેખાંકિત, જો પરિચ્છેદ મેં રેખાંકિત શબ્દ દિયે ગયે હે ઉસકો શબ્દકોશ સે ઢૂંઢ કર ઉસકે ક્રમ મેં લિખી। હવે અહીં આપણને એક પેરેગ્રાફ આપવામાં આવ્યો છે અને પેરેગ્રાફની અંદર रेखांकित शब्दों के अर्थ ढूंढकर उन्हें शब्दकोश के क्रम में लिखी। वही आपने आपेलो छे पेज विद्यार्थी जीवन की मानव जीवन की रीढ़ की हड्डी करे तो कोई अतिशयोक्ति न हो। तो पहलो शब्द अपने मित्रों खाली ये पेरेग्राफ से तुम्हारी ने तुम्हें वाचे ने वाचे शब्दों लेता जाइए ने ना अर्थ से अपने आपता जाइए। तो के रीढ़ की हड्डी अर्थात रीढ़ का अर्थ क्या होगा, मेरुदंड। क्या है मेरा शब्द, रीढ़।
दूसरा सवाल है, दूसरा शब्द है ओनिट, आधारशिला, जहां पे रहने के लिए ओनिट। शब्दों से कि भाई पल्लवी सौरभ, आ बधा शब्दों अर्थ अपने अमीर एटले अटल, अमीर एटले अटल। आधारशिला એટલે નીવ, જેને આપણે શું કહીએ છીએ પાયો, શરૂઆત, આધારશિલા નીવ। ત્યાર પછી ખાદ એટલે કે જમીન કા ઉપજાઉપન બનાવે વાળા શિલા, જેને આપણે ખાતર કહીએ છીએ, જમીન કા बाद पल्लवी એટલે કે વિકસિત, કોણ કોણ છે સદગુણ હમ ગ્રહણ કર સકતે, તો એના વિશે આપણે
પાઠને આધારે આપણા મૌલિક વિચારો છે ભાઈ લાલ બહાદુર શાસ્ત્રીના જીવનમાંથી આપણને ક્યાં ક્યાં સારા ગુણ તો આપણે મેળવી શકીએ, તો ખાસ કરીને સેવા જીવનની અંદર, સેવા પછી સાદગી એટલે કે જીવનની અંદર સાદગી મહત્વ છે, પછી કર્મ એટલે કે કોઈ પણ કર્મ કરતો હોય પોતાનું યોગ્ય કર્મ સમજીને કાર્ય કરવું, ત્યારબાદ શ્રમ સાદગી પછી સમર્પણ ભાવ કાર્યકો ઈશ્વર માનતા, આવી બધી વસ્તુ છે જીવનની અંદર શાસ્ત્રીજીના જે સદગુણો છે જે આપણે જીવનની અંદર કેળવી શકીએ, તો એ સદગુણો દ્વારા આપણા જીવનને પણ આપણે સફળ બનાવી શકીએ છીએ, બરાબર. હવે એ પ્રશ્ન નંબર 4 છે એટલે કે ચોથો પ્રશ્ન છે કે એક સિંહ છે ઉસે અપની તાકાત પર બડા ઘમંડ હતા, એટલે કે એક સિંહ હતો પોતાની તાકાત ઉપર એમને ખૂબ અભિમાન હતું, જંગલ કે પ્રાણીઓને ખૂબ સબક શીખાને કઈ વાત જોતી ચોટી ચીટી બોલી બે શેરખા ઘમંડ ઉતાર, બરાબર. હવે આ જે વાર્તા છે કહાની છે મિત્રો, તમને મુદ્દાઓને આધારે તમે ઘણી બધી વાર્તા લખો છો, હવે આ વાર્તાને તમારે તમારી રીતના એ પૂરી કરવી હોય, કઈ રીતના આગળ વધારવી હોય, તો એ તમે તમારા મૌલિક પ્રયાસના ભાગરૂપે એ કહાની છે વાર્તા છે તમે અહીંથી આગળ વધારી શકો, કારણ કે આપ એ કહાની કો આગે વધાઈએ ઓર બતાઈએ કે ચીટીને ચેરકા ઘમંડ કેસે ઉતાર, કે ભાઈ આ કીડી છે એને સિંહનું અભિમાન કઈ રીતે ઉતારે, એ તમારે આ વાર્તાને આગળ વધારીને કરવાની છે. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ એક શેર થા પછી આપણી તાકાત પર બડા ઘમંડ થશે આપેલું છે, બરાબર. અહીંયા દુઃખી ત્યાર પછી આપણે આગળ વધીએ તો એવું કહી શકીએ કે ભાઈ ચીટી આપણે બિલ મેં કઈ ઓર વાંસે જો વાંસે બહુ છે ચીટીઓ બોલે એટલે કે પોતાના ઘરમાં જાય ઘણી બધી ચીટીઓને કીડીઓને પોતાના એ સાથે જોડાવું લઈ આવે છે, શેર શાહ સો રહા હતા વાંસ આકર સભી ચીટીઓ છે કે શરીર પર ચડક જ્યાં શેર સોતા હતા સો રહા હતા વાં પર જાકર સભી ચીટીઓને એક સાથ જો શેર થા ઉસકે શરીર પર વહ ચડ જાતી હૈ ઓર ઉસકે પેટ પીઠ ઓર ટાંગો મેં પૂરી તરહ કાટને લગી ઉસકા પેટ પીઠ ટાંગો ઉસકે સારે કે સારે શરીર મેં વહ પૂરી તરહ કી ચીટિયા જો હતી વહ ઉસે કાટને લગી ઓર શેર ઉને અપને પંજો સે મારને કી કોશિશ કરતા હતા, એટલે કે શેર જો થા વહ અપને પંજો સે ઉસે કીડીઓ કો મારને કા વહ પ્રયાસ કરતા હતા, તબ એ સબકે બાલો મેં ઉસી ઉજાતી છે, ત્યારે એ બધાના બાળની અંદર એમના એ કીડીઓ છે ટીપાઈ જતી, થોડે સમય મેં શેર આકુલ વ્યાકુલ હોય, આવી રીતે એ થોડા સમયની અંદર સિંહ છે એ આકુલ વ્યાકુલ થઈ જાય છે, થાકી જાય છે અને ઉસી સિટીને ઉસે કહા, અને ત્યારે એ સિટી છે એને કહે છે મનરાજ હે સકલકા રાજા એ સિટીઓને છે પરેશાન હોના આપકો શોભા નહીં દેતા, એ સિટીઓ છે આપકો પરેશાન હોના આપકો શોભા નહીં દેતા, આપકો તો અપની તાકાત પર બહુ ઘમંડ હૈ, આપકો તો અપની તાકાત પર બહુ ઘમંડ હૈ, જો સામાન્ય ચીટી છે આપ ઇતને આકુલ વ્યાકુલ હો ગઈ તો શેરને કહા ચીટી બહેન મેને તુમસે હાર માન, ક્યા કહી દેતા હૈ શેર કે ચીટી બહેન મેને તુમસે હાર માન લી, મેં હાર સ્વીકાર લેતા હું, અબ મેં કભી અપની તાકાત પર ઘમંડ નહીં કરું, અર્થાત હવે હું ક્યારેય પણ મારી તાકાત છે શક્તિ છે એના ઉપર હું ક્યારેય પણ અભિમાન કે ઘમંડ કરીશ નહીં, મેં શેર હું તો તમને સવા શેર બનકર દેખાડી, શું કહે છે મેં શેર હું તો તમને સવા શેર દેખકર દેખાડ્યા, જંગલ કે પ્રાણીઓને ખુશ હોકર ચીટી કા વિજય જુલૂસ નીકાળ્યા, પછી જંગલના બધા પ્રાણીઓ ખુશ થઈ અને જંગલના એ પેલી ચીટીઓ છે એનું વિજય સરકસ મૂક્યું, કે ભાઈ ભલે નાની છે છતાં પણ એ મોટા માણસને પણ એ ભારે પડે છે, અર્થાત આ વાર્તા છે આ કહાની છે આપણને એમાંથી એક એવા પ્રકારનો સંદેશ કે ઉપદેશ એ પ્રાપ્ત થાય છે વિદ્યાર્થી મિત્રો, કે ભાઈ ઘણી વખત નાની વસ્તુની પણ આપણે ક્યારેક અવગણના કે ઉપેક્ષા કરવી જોઈએ, બરાબર. જો સિંહ છે ભલે મોટો છે તાકાતવાળો છે શક્તિશાળો છે પણ એનામાં જો ઘમંડ છે અભિમાન છે, નાનામાં નાની કીડી છે એ પણ સિંહનું અભિમાન કે ઘમંડ છે ઉતારી શકે છે, તો આપણે પણ આપણી પાસે જે રહેલી શક્તિ છે એનું ક્યારે આપણે અભિમાન કરવું જોઈએ નહીં, કારણ કે શેરની માથે સવા શેર હંમેશા હોય છે, એટલે કે ક્યારેય પણ નાની વસ્તુની આપણે જીવનની અંદર અવગણના કરવી જોઈએ નહીં, નાની વસ્તુની પણ આપણને ઘણી વખત જરૂર પડતી હોય છે, એટલે આપણે
આપણી પાસે રહેલી છે શક્તિ છે સામર્થ્ય છે એને આપણે આપણા જીવનની અંદર સરળતાથી વિનમ્રતાથી એને જીવનની અંદર આચરણની અંદર મૂકવી જોઈએ. તો આ રીતે આ નાનકડી જે કહાની છે આપણને બે વાક્ય લખીને જોડી દીધી છે અને આપણે આ રીતે પૂરી કરી અને એ કહાનીનો સરસ મજાનો જે સારો ઉદ્દેશ્ય છે ભાવ છે એને આપણે હસ્તગત કરી શકીએ છીએ. એ રીતે અહીંયા આપણે એ ચેપ્ટર નંબર 4 છે સ્વાધ્યાય એ અહીંયા આપણે સંપૂર્ણ રીતે એ પૂર્ણ કરીએ છીએ બરાબર. હવે અહીંયા આપણો સંપૂર્ણ ચોથો ચેપ્ટર છે પૂર્ણ થાય છે તેમજ આ વિડીયો લેક્ચરની સાથે તમને આ પાઠનો સ્ટડી મટીરિયલ છે એ મોકલી આપવામાં આવશે જેમાંથી તમારે એ અભ્યાસ અને સ્વાધ્યાયની અંદરના જે પ્રશ્નો છે તમારે સારા અક્ષર તમારી બુકની અંદર એ વ્યવસ્થિત રીતે જોવા છે અક્ષર તમારે સરસ રીતે લખી લેવાના છે બરાબર. હવે આગળના નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણને અહીંયા ભાષા સંસ્કૃતિની અંદર આપવામાં આવેલું એક નાનકડો ટોપિક છે જે અવ્યવ એટલે કે અવ્યવ વિશે આપણે શીખી ચૂક્યા છીએ. અવ્યવના પણ કેટલાક ભેદ છે પ્રકાર છે એના વિશેની આપણે માહિતી એટલે કે અવ્યય અને અવ્યયના પ્રકાર એટલે કે વ્યાકરણના એક ટોપિક તરીકે કે ભાષા સંસ્થાની અંદર અવ્યય ઓર ઉસકે ભેદ કે બારે મેં હમ અગલે કાસ્ટમાં ઉસકા અભ્યાસ કરેંગે. અહીંયા આપણું સંપૂર્ણ ચોથો ચેપ્ટર છે આપણે પૂર્ણ કરીએ છીએ વ્યાકરણના ટોપિકને આપણને આગળના એક લેક્ચરની અંદર એ સમજી અને બોર્ડ ઉપર લખીને એને સમજવાનો પ્રયાસ કરશો જે તમારે તમારી વ્યાકરણ વિભાગની અંદર બુકની અંદર લખવાનું રહેશે. પરંતુ ચોથા ચેપ્ટરના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો તમારે પાકી બુકની અંદર સારા અક્ષરે લખવાના છે. અહીંયા આપણો આજનો વિડીયો લેક્ચર અને આપણો ચોથો પાઠ એ સંપૂર્ણ રીતે પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ.